हेलो फ्रेंड्स, हेमखंडा भाई आईकेसर यूट्यूब चैनल में हूँ आईकेसर आपनो हार्दिक स्वागत करूँ छू। मित्रों, आज आपणे 11 साइंस ना चैप्टर नंबर 3 पीरियोडिक टेबल ना लास्ट टॉपिक नी चर्चा करवाना छे। त्यार बाद चैप्टर नंबर 4 कंटिन्यू आपणे स्टार्टअप करीशुं। मित्रों, तमे यूट्यूब चैनल में नवा छो तो चैनल ने सब्सक्राइब करो, लाइक करो, शेयर करो अने बेल आइकन बटन प्रेस करो, जेथी नवा आवता तमाम वीडियो नी नोटिफिकेशन तमने मळती रहे। अने मित्रों, बेल आइकन बटन प्रेस करजो, कॉमेंट पण करजो अने केमिस्ट्री ना कंटेंट ने समझवा माटे वीडियो ने अंत सुधी जोता रहेजो। तो मित्रों, आज का आपका टॉपिक है द्वितीय आवर्तना तत्वों में विसंगत अनियमित वलन। द्वितीय आवर्तना तत्वों में अनियमित वलन अथवा तो विसंगत वलन। अनियमितता એટલે શું? मित्रों, आवर्त कोष्टक में जनरली એવું જોવા મળે છે કે ઉપરના તત્વો એટલે કે આવર્ત બેના જનરલી તત્વો હોય। હવે સમૂહની વાત કરીએ તો આપણે ઉપરથી વાત કરશું કે સમૂહના પ્રથમ તત્વો अन्य तत्व थी घनी बधी बाबत में अलग पड़े। केटलीक रासायणिक प्रक्रियाओं की बाबत में, केटलाक भौतिक गुणधर्म बाबत में अलग पड़े। आ अलग पड़वाना गुणधर्म ने अनियमित वलन के विसंगतता तरीके ओळखवामां आवे छे। अनियमित वलन अथवा तो विसंगतता तरीके ओळखवामां आवे छे। હવે મિત્રો, આ જે સંબંધ છે એને વિકર્ણ સંબંધ તરીકે ઓળખવામાં આવે છે। શું કહેવામાં આવે છે? વિકર્ણ સંબંધ। વિકર્ણ સંબંધ એટલે શું? કે સમૂહના પ્રથમ તત્વને સમૂહના અન્ય તત્વ સાથે રાસાયણિક પ્રક્રિયામાં અલગ ગુણધર્મો હોય, પરંતુ તેની બાજુના समूहना बीजा तत्व साथ साम्यता धरावत होने विकर्ण संबंध कहवा। जुए विकर्ण संबंध, डायगोनल रिलेशनशिप विकर्ण संबंध। समूह नु प्रथम तत्व समूह प्रथम तत्व एनी बाजू में बीजा समूह एटले के नजीकना बीजा समूहना बीजा तत्व साथ समान गुणधर्म धरावे तेने विकर्ण संबंध तरीके ओळखवामां आवे। आपणे वात करीए समूह एकना लिथियम तत्व अने बेरियम तत्व। समूह एक नी जो आपणे त्रण तत्व लखीए तो लिथियम पछी सोडियम होय, पोटेशियम होय, रुबिडियम होय। आ समूह एक तत्व, समूह एक ना आपणे तत्व लखीए। पछी बेरियम पछी आवशे मेग्नेशियम, कैल्शियम, स्ट्रोंशियम। आ समूह एक ना तत्व, समूह बे ना तत्व अने एना पछी आपणे पी विभाग में समूह 13 नुं तत्व आवशे, जे बोरोन छे, एल्युमिनियम, गेलियम अने इंडियम। आपणे त्रण तत्व लख्या, बोरोन, एल्युमिनियम, गेलियम, इंडियम अने थेलियम ए समूह 13 ना तत्व थशे। बेरियम, मेग्नेशियम, कैल्शियम, स्ट्रोंशियम, रेडियम समूह 2 ना तत्व अने समूह 1 ना तत्व लिथियम, लिथियम, सोडियम, पोटेशियम, रुबिडियम अने सीजियम। हवे आ व्याख्या आपणने विकर्ण संबंध शुं समजावे छे? के आ समूहनुं प्रथम तत्व आनाथी अलग गुणधर्म धरावे। समूह नो प्रथम तत्व है आपणी पासे छे लिथियम। लिथियम ए प्रथम तत्व
अन्य तत्व अपनी पास है सोडियम पोटेशियम रुबिडियम तेना थी अलग गुणधर्म समूह प्रथम आप दरेक माटे लागू पड़ से बेरिलियम हो तो मैग्नीशियम कैल्शियम स्ट्रोंजियम थी अलग गुणधर्म धराव से परंतु ए तत्व प्रथम तत्व लिथियम बीजा समूह ना बीजा तत्व साथ આ બીજા તત્વ બીજા સમૂહનું એના બાજુનું તત્વ બેરિયમ છે એના સાથે નહીં કોના સાથે બીજા તત્વ સાથે એટલે બીજા સમૂહના બીજા તત્વ સાથે એટલે કે મેગ્નેશિયમ સાથે મેગ્નેશિયમ સાથે સમાન ગુણધર્મ ધરાવે તેને વિકર્ણ સંબંધ કહેવાય આના સાથે સમાન ગુણધર્મ ધરાવશે આ સમાન ગુણધર્મના સાથે ધરાવે છે માટે તેને વિકર્ણ સંબંધ કહેવાય તો બેરિયમનો કોની સાથે વિકર્ણ સંબંધ હશે तो मित्रों बेरिलियम नो विकर्ण संबंध बेरिलियम ए आराथी अलग समूह ना अन्य तत्व थी अने एना पछी ना समूह नो बीजू तत्व એટલે કે समूह 13 નું બીજું તત્વ આપણી પાસે છે એલ્યુમિનિયમ એના સાથે સમાન ગુણધર્મ ધરાવે એટલે કે બેરિલિયમ અને એલ્યુમિનિયમ સાથે વિકર્ણ સંબંધ હોય લિથિયમ અને મેગ્નેશિયમ સાથે વિકર્ણ સંબંધ તો ક્વેશ્ચન થાય Why they have diagonal relationship? શા માટે તેઓ વચ્ચે વિકર્ણ સંબંધ જોવા મળે છે? તો તેનું કારણ મિત્ર આવું છે. શા માટે વિકર્ણ સંબંધ જોવા? વિકર્ણ સંબંધના કારણ. વિકર્ણ સંબંધ માટે પહેલું આપણે લખી શકીએ આ તત્વોનું નામ કર તત્વ હોય તેના વચ્ચેનું કદ નાનું હોય એ પેલો એનો સંબંધ છે પેલું રીઝન છે બીજું રીઝન તેનો ત્રિજ્યા અથવા વીજભારનો ગુણોત્તર એ પણ નાનો આવે છે બરાબર વીજભાર કે ત્રિજ્યા ત્રિજ્યા અથવા તો વીજભાર ગુણોત્તર એ સમાન હોય અને ત્રીજીની વાત કરીએ કે વિદ્યુત ઋણતા એટલે વિદ્યુત ઋણતા ઓછી આ ગુણધર્મને લઈને તે વિકર્ણ સંબંધ જોવા મળે છે આ ગુણધર્મને લઈને વિકર્ણ સંબંધ જોવા મળે હવે આપણે જોઈએ કેટલાક રાસાયણિક ગુણધર્મો તો કેટલીક સંયોજકતા આ સમૂહ પ્રથમ તત્વ એના માટે સંયોજકતાની આપણે વાત કરીએ અને પછી બંધ બનાવવાનું બોલો પહેલો ગુણધર્મ આપણે લઈએ સંયોજકતા સંયોજકતા સમૂહના પ્રથમ તત્વ વધુમાં વધુ ચાર સંયોજકતા ધરાવે છે પ્રથમ તત્વ વધુમાં વધુ તેની સંયોજકતા ચાર ચાર થી વધારે સંયોજકતા ધરાવતું નથી એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ બોરોન નો ટેટ્રા ફ્લોરાઇડ માઇનસ આયન બોરોન એ સમૂહ 13 નું તત્વ છે એની સંયોજકતામાં 3 ઇલેક્ટ્રોન હોય છે એટલે 3 બંધ બનાવે પણ મેક્સિમમ હજી જો બોરોન બંધ બનાવવાની ટ્રાય કરે તો એક વધારાનો બંધ એ બનાવી શકે છે મેક્સિમમ 4 બંધ બનાવે અને ટેટ્રાહેડ્રલ જીઓમેટ્રી બનાવે છે નેક્સ્ટ લેક્ચર નેક્સ્ટ ટોપિક ની અંદર આપણે ચેપ્ટર કેમિકલ બોન્ડિંગ ની અંદર અભ્યાસ કરવાના છીએ શા માટે એ 4 જ બંધ બનાવે છે તો તેના પાસે પ્રાપ્ય કક્ષક એના પાસે પ્રાપ્ય કક્ષકો કેવી છે મિત્રો તો પ્રાપ્ય કક્ષકો પ્રાપ્ત કક્ષક માત્ર 3s અને 3p પ્રકારની કક્ષક હોય સોરી 2s અને 2p પ્રકારની કક્ષક હોય આવર્ત બેનું તત્વ છે એટલા માટે માત્ર 2s અને 2p પ્રકારની કક્ષક હોવાથી વધુમાં વધુ 4 સંયોજકતા ધરાવે 4 કરતા વધારે તેની સંયોજકતા ન હોય અને આ બોરોન ની આપણે જો જીઓમેટ્રી દોરીએ મિત્રો તો આવી થશે બોરોન
एनी साथे चार फ्लोरिंग। अबे टेट्राहेड्रल ज्योमेट्री दर्शा रहा। अने माइनस आए। कारण के फ्लोरिंग चार जोड़ा है आज जे रोनाइन बराबर। अने क्या है? टेट्राहेड्रल चतुष्फलकीय। चतुष्फलकीय आकार। चतुष्फलकीय आकार मटे आपने बात करी है तो संकरण है हूँ। अनावर्तन खूनों जैसे 109.28 खूनों हुए। अने संकरण के नुस्खे से sp3 संकरण होते। त्यार बाद आपने जो ये अन्य तत्वों कितना बंद बना भी सके थे। समूह ना अन्य तत्व। अन्य तत्व नव संयोजकता धराव। अन्य तत्व की संयोजकता मैक्सिमम कितनी होय छे मित्रों? नव संयोजकता होय मैक्सिमम ए नव बंध बनावी सके छे बराबर। वधारे ने वधारे जे छे ए इलेक्ट्रॉन युग्म होवाथी ए पोताना साथे नव कक्षको अवेलेबल होय। नव कक्षकोने લીધે જે છે એ સંયોજકતા તેની વધારે હોય છે। સંયોજકતા તેની વધારે જોવા મળે। નવ સંયોજકતા તેની જોવા મળશે। વધુમાં વધુ નવ સંયોજકતા હોય એનો એક્ઝામ્પલ આપણે લઈએ। એક્ઝામ્પલ તરીકે એલ્યુમિનિયમ Al। એલ્યુમિનિયમ જે છે એનો હેક્સાફ્લોરાઇડ અથવા તો હેક્સા એક્વા સોલ્ટ બનાવવામાં આવે તો AlF6 3 माइनस आयन आपे लखी सकते। अने अष्टफलकीय आकार धराव छे। आना माटे नो रीजन छे तो के आना पासे 3s 3p अने 3d कक्षको अवेलेबल हो। आमा इलेक्ट्रॉन कुल जोईए मित्रों तो इलेक्ट्रॉन आपणी पासे आ 3s 3p अने 3d टोटल जे छे ए 9 कक्षको अवेलेबल आवशे। कारण के 3d 5 प्रकारनी कक्षक छे। 3p प्रकारनी 5 3 8 અને કેસ ટોટલ કેટલી થઈ 9। અહીં આપણે જોઈએ તો 3p પ્રકારની અને s પ્રકારની। આ 3p પ્રકારની એટલે કે ક્વોન્ટમ નંબરમાં આપણે ભણી ગયા 2px 2py અને 2pz। આ 3 વત્તા 1 4 એમ એનો મીનિંગ છે સંયોજકતા। અને 4 એક એક કક્ષકના ઇલેક્ટ્રોન બંધ બનાવે જે સંકરણના ટોપિકમાં કેમિકલ બોન્ડિંગમાં વધારે તમે શીખશો। आया डी 5 प्रकार ની આયા 3 અને 1 એટલે કે આયા જો લખીએ તો 1 + 3 + 5 = 9। 9 કક્ષકો હોવાથી એ 9 સંયોજકતા મેક્સિમમ ધરાવી શકે। હવે AF6 નું જો આપણે ફિગર ડ્રો કરીએ તો એલ્યુમિનિયમ અને એની સાથે 6 ક્લોરીન આવેલા છે। 1 2 3 4 5 અને 6 અને એ સૂત્ર આવી અષ્ટફલકીય જ્યોમેટ્રી ધરાવતું સૂત્ર બનશે। સંકીર્ણ સૂત્ર છે એના ઉપર 3-20 બાર। હેક્સાફ્લોરો એલ્યુમિનેટ તેનું નામ થાય હેક્સાફ્લોરો એલ્યુમિનેટ। અને આ જે છે આપણે ટેટ્રાફ્લોરો બોરેટ ટેટ્રાફ્લોરો બોરેટ આયન હેક્સાફ્લોરો એલ્યુમિનેટ આયન। અષ્ટફલકીય આકાર અષ્ટફલકીય આકાર અને ખૂણાનું મૂલ્ય જે છે એ 90 ડિગ્રીનો કોણ જોવા મળે। આ જે છે એ ખૂણો એનો 90 ડિગ્રી હોય 90નો કોણ જોવા મળે। પછી બંધ બનાવવાની બાબતમાં આ સંયોજકતા આપણે જોયું। પછી બંધની વાત આપણે કરી લઈએ કે બંધ કેવા બનાવે બરાબર। બંધ કેવા બનાવે આ સંયોજનો બંધ કેવા બનાવશે તેની જો એક વાત કરવામાં આવે તો બંધ બે પ્રકારના બનાવશે। બોર્ડ વિડિયો પોઝ કરી અને તમે બોર્ડ પર નોંધી લો પછી આપણે બંધ બનાવવાની વાત જોઈએ। બીજો ગુણધર્મ બંધ માટેની વાત
સંયોજકતા ઉપરાંત પાણીની મોલરમાં બંધ રચના સમૂહના પ્રથમ સભ્ય મિત્રો સહસંયોજક બંધ બનાવે છે જ્યારે અન્ય તત્વો આયનીય સંયોજન બનાવે છે પ્રથમ સભ્ય અન્ય સભ્ય પ્રથમ સભ્ય એ આપણે બંધ બનાવશે સહસંયોજક બંધ બનાવે જ્યારે અન્ય આયનીય પ્રકારના બંધ બનાવતા જોવા મળે છે ઉપરાંત તે વિભાગના તત્વો ખાસ પાઇ પ્રકારના બંધ બનાવવાનું વલણ ધરાવે છે બરાબર એટલે પી વિભાગ માટે આ પ્રથમ તત્વો હોય તો પણ પી પાઇ શક્ય નથી પી વિભાગ માટે જ્યારે પી પાઇ બંધ બનાવે જેમ કે પી વિભાગ માટેનો આપણે એક્ઝામ્પલ લઈએ એક્ઝામ્પલ તરીકે પી વિભાગના તત્વોમાં પી પાઇ બંધ રચના મિત્રો પાઇ પ્રકારનો બંધ છે અને પી કક્ષકના સમિશ્રણથી બને છે માટે તેને પી પાઇ કહેવાય પાઇ બંધ અને એક પી પ્રકાર જોઈએ એક્ઝામ્પલ જેમ કે કાર્બન બીજા કાર્બન સાથે ઉદ્વિબંધ બનાવે તો સંકરણની અંદર આપણે જ્યારે ભાગ લે પ્રથમ બંધ હોય એને સિગ્મા બંધ કહેવાય અને બીજો બંધ છે એને પાઇ બંધ કહેવાય આ પાઇ બંધની રચનામાં કાર્બનની ટૂંકી કક્ષકે ભાગ લીધો અને અહીંયા પણ જે છે કાર્બનની ટૂંકી કક્ષકે ભાગ લીધો અને કક્ષક કઈ થઈ પી અને બંધ કેવો થયો પાઇ માટે પી પાઇ બંધ તરીકે ઓળખવામાં આવે અને આને જે આપણે સિમ્પલી રીતે વધારે વ્યવસ્થિત જો સમજવું હોય તો આપેલો એક સિગ્મા બંધ અને બીજો બંધ પાઇ બંધ આ રીતે જનરેટ થશે આ રીતે એક સમતલની ઉપર અને એક સમતલની નીચે બે પાઇ બંધની રચના થતી જોવા મળે અને આ અન્ય પરમાણુ જોડાયેલા હોય કાર્બનની ચારે ચાર સંયોજકતા સેટિસ્ફાય થયેલી હોય તો આ બંધ રચના જે છે એને પાઇ બંધ કહેવાય આ બંધ રચનાને કહેવાય પાઇ બંધ અને પાઇ બંધ પી કક્ષકના સંમિશ્રણથી બનેલો છે માટે એને પી પાઇ બંધ તરીકે ઓળખવામાં આવે વિબંધ હોય ત્યારે એક પાઇ બંધ અને એક સિગ્મા બંધ પરંતુ કાર્બન આવા પણ સંયોજનો બનાવે છે કે કાર્બન ટ્રિપલ બંધ પણ જોવા મળે જેના અંદર બે પાઇ બંધ અને એક સિગ્મા બંધ ત્રણ બંધ હોય તો બે પાઇ અને એક સિગ્મા અને બે બંધ હોય તો એક સિગ્મા અને એક પાઇ ઉપરાંત નાઇટ્રોજન પરમાણુ તેના બીજા નાઇટ્રોજન પરમાણુ સાથે પાઇ બંધ અને નાઇટ્રોજન પરમાણુ તેના બીજા નાઇટ્રોજન પરમાણુ સાથે દ્વિબંધ અને ત્રિબંધની રચના કરે આ દ્વિબંધ એટલે કે એક પાઇ અને એક સિગ્મા અને અહીંયા આપણને બે પાઇ અને એક સિગ્મા બંધ જોતો બનતો જોવા મળે એટલે કે દ્વિબંધ અને ત્રિબંધની રચના સમૂહના અન્ય સભ્યો બનાવે સહસંયોજક બંધ એટલે કે માત્ર સિગ્મા બંધ અને સિગ્મા બંધ એ કેવો બંધ હશે સિંગલ બંધ હશે એની રચના કરતા જોવા મળે આયના માટેની વાત હતી હવે રાસાયણિક પ્રતિક્રિયાત્મકતાની આપણે વાત કરીએ મિત્રો બોર્ડ પર ફરીથી તમે નોંધી લો રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા આપણે જોઈએ મિત્રો રાસાયણિક પ્રતિક્રિયાત્મકતાનું વલણ કે રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા કેવી દર્શાવશે તત્વો એ આવર્તીય વલણ અને રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા આવર્તીય વલણ એન્ડ
रासायनिक प्रति क्रियात्मकता आवर्ती वलन में मित्रों आपणे बे प्रॉपर्टी नो अभ्यास करिए छे। बे रीते आवर्ती वलन जोईए तो आडा एटले समूह में सॉरी आडा एटले आवर्त में ऊभा एटले समूह में ऊभो एटले समूह नी अंदर अने आडू एटले आवर्त नी अंदर आवर्ती वलन जोवा आवे छे। तो आ वलन रासायणिक प्रतिक्रियात्मकता बंने नी वात करीए खास करीने आवर्त में डाबी बाजू थी ज्यारे जमणी बाजू तरफ जोवामां आवे तो परमाणुओना केटलाक भौतिक अने रासायणिक गुणधर्मोमां फेरफार थशे। समूहमां पण भौतिक अने रासायणिक गुणधर्मोमां फेरफार थतो जोवा मळे। प्रथम आपणे डाबीथी जमणी बाजू तरफनो जो विचार करीए आवर्तमां डाबीथी जमणी बाजू तरफ जईए तेम आटला ગુણધર્મો ભૌતિક ગુણધર્મોમાં ફેરફાર થાય ત્રિજ્યા ઘટે પરમાણુની ત્રિજ્યા અથવા તો આયનની ત્રિજ્યામાં ઘટાડો થાય પછી તેના કદમાં પણ ઘટાડો થશે। તેથી આયનીકરણ એન્થાલ્પી ડેલ્ટા IH એના મૂલ્યમાં વધારો થતો જોવા મળે। આયનીકરણ એન્થાલ્પી વધે તેની વિદ્યુત ઋણતા વિદ્યુતઋણતામાં મિત્રો વધારો થતો। ઇલેક્ટ્રોન પ્રાપ્ત એન્થાલ્પી ડેલ્ટા EGH એનું મૂલ્ય પણ વધશે। ડાબીથી જમણી તરફ જતા ઇલેક્ટ્રોન પ્રાપ્ત એન્થાલ્પી વધે વિદ્યુત ઋણતામાં વધારો થાય કદમાં ઘટાડો થાય કદમાં ઘટાડો થશે બરાબર અને ત્રિજ્યામાં પણ ઘટાડો થતો જોવા મળે। આવા ગુણધર્મને લઈ અને ખાસ કરીને આવર્ત કોષ્ટકની અંદર ત્રણ વિભાગના આપણે વાત કરીએ તો આવર્ત કોષ્ટકની અંદર ડાબી બાજુના તત્વો એ ઇલેક્ટ્રોન ગુમાવીને પ્રતિક્રિયાત્મકતા દર્શાવે છે જ્યારે જમણી બાજુના તત્વો ઇલેક્ટ્રોન મેળવીને પ્રતિક્રિયાત્મકતા દર્શાવે છે ઋણાયન બને ઋણાયન બનીને રાસાયણિક પ્રક્રિયા કરવાનું વલણ દર્શાવે જ્યારે મધ્યના પરમાણુઓ ઇલેક્ટ્રોનની લે અથવા તો ગુમાવે બંને રીતે એ પ્રતિક્રિયાત્મકતા દર્શાવતા જોવા મળે છે। એટલે કે આલ્કલી સમૂહના તત્વો એ સૌથી વધારે વિદ્યુત ધનમય તત્વો હોય અને હેલોજન સૌથી વધારે વિદ્યુત ઋણમય તત્વો હોય। અપવાદ તરીકે આપણે લઈએ આયનીકરણ એન્થાલ્પી અથવા તો તેની ઇલેક્ટ્રોન પ્રાપ્ત એન્થાલ્પીમાં સમૂહ 18 ના તત્વો આવશે નિષ્ક્રિય તત્વ છે જેની આયનીકરણ એન્થાલ્પીના મૂલ્ય કોઈ ખાસ જોવા મળતું નથી। ઉપરાંત આ સમૂહના તત્વો ઇલેક્ટ્રોનની હેરફેર છે એના લીધે રિડક્શન કરતાનો ગુણધર્મ અને ઓક્સિડેશન કરતાનો ગુણધર્મ જોવા મળે। સમૂહ એકના તત્વો પ્રતિક્રિયાત્મકતા વધારે છે એટલે સમૂહ એકના ડાબી બાજુના તત્વો એ રિડક્શન કરતાનો ગુણધર્મ ધરાવે જ્યારે જમણી બાજુના તત્વ જે છે ઓક્સિડેશન કરતાનો ગુણધર્મ ધરાવે। એટલે આપણે કહી શકીએ કે ડાબીથી જમણી બાજુ તરફ જઈએ એમ રિડક્શન કરતા ઘટે તો ઓક્સિડેશન કરતામાં શું થાય વધારો થાય એટલે હેલોજન સમૂહના તત્વો એ ઓક્સિડેશન કરતા હોય આલ્કલી સમૂહના તત્વો રિડક્શન કરતાનો ગુણધર્મ ધરાવતો જોવા મળે છે। હવે ત્યારબાદ મિત્રો તેના હાઇડ્રોજન સાથે આ રિડક્શન કરતા આ હાઇડ્રોજન સાથેના હાઇડ્રેટ સંયોજનની વાત છે પરંતુ ઓક્સાઇડ સંયોજનની આપણે વાત કરીએ કે આ સંયોજનનો ઓક્સાઇડ એ કેવો ગુણધર્મ ધરાવે છે તો ધાતુનો ઓક્સાઇડ જે ધાતુના ગુણધર્મની જો આપણે વાત કરીએ કે ડાબીથી જમણી બાજુ તરફ ધાતુનો ગુણધર્મ ડાબીથી જમણી બાજુ તરફ ધાતુ ગુણધર્મ ઘટે અધાતુ ગુણધર્મ અધાતુનો ગુણધર્મ વધશે। મિત્રો આ દરેક ગુણધર્મ સમૂહની અંદર ઉપરથી નીચે અને નીચેથી ઉપર રિવર્સ થાય આ ગુણધર્મને આપણે જમણીથી ડાબી તરફ લઈએ ને તો આ બધા એરો ઉલટ સુલટ થઈ રહે નીચેના એરો ઉપર તરફ આવે ઉપરના એરો નીચે તરફ આવે એટલે કે એક્ઝેક્ટલી એના રિવર્સ પ્રોપર્ટી જોવા મળે। ક્યારે જ્યારે જમણીથી ડાબી તરફ લઈએ તો આ પ્રોપર્ટી આપણે ડાબીથી જમણી તરફ દર્શાવેલી છે। ઓક્સાઇડની પ્રોપર્ટી આપણે જોઈએ કે ઓક્સાઇડ ગુણધર્મ કઈ રીતે બનાવે છે સંક્રાંતિ તત્વોની વાત આપણે હમણાં સાઈડમાં રાખીએ। ઓક્સાઇડ ગુણધર્મ ઓક્સાઇડ ખાસ કરીને ત્રણ પ્રકારના ઓક્સાઇડ જોવા મળે છે એક બેઝિક ઓક્સાઇડ એક
एसिडिक ऑक्साइड एक तटस्थ अथवा तो उभय गुणी ऑक्साइड આપણે મોસ્ટ ટાઈમ પે મુદ્દો છે મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામ માં ખાસ આમાંથી પ્રશ્ન પૂછાય છે ખાસ યાદ રાખજો મોસ્ટ ટાઈમ પે પ્રશ્નો છે આગળ પણ આવશે એટલે 11 12 સાયન્સ બંને માટે મોસ્ટ ટાઈમ પે ઓક્સાઇડ નો ગુણધર્મ છે એસિડિક બેઝિક કે તટસ્થ એ ખાસ યાદ રાખવાનું બેઝિક ઓક્સાઇડ ખાસ કરીને એસ વિભાગના ઓક્સાઇડ આ કેવો હોય એસ વિભાગનો બરાબર આ જે છે એ પી વિભાગ જમણી બાજુ समूह 17 ना कह सकते हैं समूह 17 ना हेलोजन आए देखे ए समूह एक ने बे आ तटस्थ पी विभाग ना मध्य ना पी विभाग अने मध्य ना तत्व आ प्रकार ना ऑक्साइड बनाव छे जेम के आपणे एग्जांपल लखीए मित्रों तो एग्जांपल तरीके सोडियम ऑक्साइड पोटेशियम ऑक्साइड सीजियम ऑक्साइड આ દરેક પ્રકારના ઓક્સાઇડ એ સ્વભાવે બેઝિક ઓક્સાઇડ શા માટે હોય એની હમણાં આપણે વાત કરીએ એસિડિક ઓક્સાઇડ Cl2O7 એટલે કે પી વિભાગના ઓક્સાઇડ દરેક જે છે એ આ પ્રકારના ઓક્સાઇડ ધરાવતા જોવા મળે ClO4 પણ લખી શકાય तटस्थ ऑक्साइड में N2O कार्बन ना ऑक्साइड और नाइट्रोजन ना ऑक्साइड जारे उभय गुणी ऑक्साइड के अंदर संक्रांति धातु तत्वों ना मिडल में रहेला तत्वों अपने ले सकते हैं एल्यूमिनियम अथवा आर्सेनिक ना ऑक्साइड एल्यूमिनियम ना ऑक्साइड Al2O3 अथवा आर्सेनिक ना ऑक्साइड As2O3 आर्सेनिक ट्राइऑक्साइड एल्युमिनियम ट्राइऑक्साइड ए ऑक्साइड उभय गुणी छे बेसिक ऑक्साइड એટલે શું કોને કહેવાય બેઝિક ઓક્સાઇડ જે ઓક્સાઇડ પાણી સાથે H2O સાથે બેઝ આપે જે ઓક્સાઇડ પાણી સાથે બેઝ આપે તેને બેઝિક ઓક્સાઇડ કહેવાય જે ઓક્સાઇડ H2O સાથે એસિડ આપે એસિડ ઉત્પન્ન કરે તેને એસિડિક ઓક્સાઇડ તરીકે ઓળખવામાં આવે છે આ તટસ્થ ઓક્સાઇડ એ એસિડ કે બેઝ ગમે તે બનાવી શકે બરાબર એસિડ બેઝ બંને બનાવી શકે એસિડ અથવા તો બેઝ હવે ઉભયગુણી ઓક્સાઇડ શું છે તો કે ઉભયગુણી ઓક્સાઇડનો ગુણધર્મ એ સામે રહેલા પ્રક્રિયક ઉપર છે જો તે એસિડ સાથે પ્રક્રિયા કરશે તો પોતે બેઝ બનશે અને બેઝ સાથે પ્રક્રિયા કરશે તો પોતે કેવો બની જાય એસિડ બની જાય બરાબર ઉભયગુણી ઓક્સાઇડ એટલે કે એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરે એસિડ બેઝ બંને સાથે પ્રક્રિયા આપે સામે મિત્રો શું હતું માત્ર ને માત્ર પાણી સાથે બનેલી પ્રક્રિયા પાણી સાથે પ્રક્રિયા કરીને બેઝ પાણી સાથે પ્રક્રિયા કરીને એસિડ અને આ એસિડ કે બેઝ સાથે પ્રક્રિયા કરે જો એસિડ સાથે પ્રક્રિયા કરે તો પોતે બેઝ બને અને બેઝ સાથે પ્રક્રિયા કરે તો એસિડ બને આને આપણે રિએક્શન લખીએ જેમ કે Al2O3 ની રિએક્શન Al2O3 + HCl સાથે જો કરાવવામાં આવે તો નિપજ તરીકે આપણને AlCl3 6H2O એમાં રૂપાંતર થશે AlCl3 એને ટ્વાઇસ મોલ प्लस आ 6 मोल यो એટલે 6 હાઇડ્રોજન ને 3 એ 3 H2O માં રૂપાંતર પામશે હવે મિત્રો એસિડ બેઝ થિયરી મુજબ આપણે લઈએ તો આ એસિડ છે આ બેઝ છે તો એનો સોલ્ટ ક્ષાર બને એસિડ વત્તા બેઝ ની પ્રક્રિયા થી ક્ષાર બને એટલે એક સ્વભાવ આપણે કેવો જોયો કે એસિડ સાથે પોતે કેવો બની ગયો બેઝ હવે બેઝ સાથેની રિએક્શન લખું આ ઉપર રિએક્શન લખું છું તમે એને નીચે બોર્ડ વર્ક માં તમારી નોટ માં Al2O3 + NaO છે આના સાથે રિએક્શન કરી અને Na3 Al OH
6 એમાં રૂપાંતર કરાવશો બરાબર એટલે એ જે છે એ 3 સોડિયમ સાથેની પ્રતિક્રિયા પ્લસ H2O વેલેન્સ રિએક્શન નથી ખાલી તમને જસ્ટ કહેવા માટે કે આયા બેઝ છે પોતે આ બેઝ છે પોતે તો એસિડ બની ગયું અને આયનો કોમ્પ્લેક્સ બનશે સંકીર્ણ એટલે આ રીતે હેક્ઝા સોડિયમ હેક્ઝા અથવા એલ્યુમિનેટ એમાં રૂપાંતર પામે તો આ જેની રાસાયણિક પ્રક્રિયાઓ આપશે આ ઉભયગુણ એસિડ સાથે પોતે બેઝ બેઝ સાથે એસિડ હવે એસિડિક ઓક્સાઇડ કઈ રીતે બને ને બેઝિક ઓક્સાઇડ એના એક્ઝામ્પલ લખી રિએક્શન નંબર 1 Na2O Na2O ની પાણી સાથે પ્રક્રિયા મિત્રો કરાવવામાં આવે તો પાણી સાથે આપણે જોઈ એ મુજબ પાણી સાથે પોતે શું આપશે તો કે બેઝ 2 મોલ NaOH બનવો પડે રિએક્શન ને બેલેન્સ કરીએ એ સોડિયમ 2 છે તો 2 સોડિયમ આવી ગયા હાઇડ્રોજન 2 છે 2 હાઇડ્રોજન આવી ગયા અને ઓક્સિજન 1 અને 1 2 ઓક્સિજન છે તો 2 ઓક્સિજન પણ આયા છે માટે સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉત્પન્ન કરે Cl2O7 ની પાણી સાથે પ્રક્રિયા કરાવી Cl2O7 પ્લસ H2O પ્રક્રિયા ને અંતે 2HClO4 પરક્લોરિક એસિડ માં રૂપાંતર થશે પરક્લોરિક એસિડ આનું નામ છે હાઇડ્રોક્લોરસ એસિડ અથવા તો પરક્લોરિક એસિડ તરીકે પણ એને ઓળખવામાં આવે રિએક્શન નું બેલેન્સ આઈ ક્લોરિન 2 ગુણ્યા 1 એટલે 2 2 ક્લોરિન ઓક્સિજન 7 + 1 8 તો 4 ગુણ્યા 2 8 હાઇડ્રોજન 2 તો 2 હાઇડ્રોજન રિએક્શન બેલેન્સ છે મિત્રો આ આપણું બંને રિએક્શન લખી એક કોયડાની અંદર આપેલી રિએક્શન છે હવે એક કોયડો હજી છે એ પણ આપણે સોલ્વ કરીએ કે L2NOH6 ની અંદર AlCLH2O5 માં એલ્યુમિનિયમની ઓક્સિડેશન અવસ્થાને સંયોજકતા કેટલી એક કોયડો સોલ્વ કરીએ બોર્ડ પર તમે નોંધી લો ત્યારબાદ આપણે જે રાસાયણિક પ્રતિક્રિયા પૂર્ણનો ગુણધર્મ બાકી છે પછી ચેપ્ટર આપણો ફિનિશ થશે કોયડો છે આપણી પાસે 3.9 નો AlCLH2O5 2+ આની અંદર બે પ્રશ્નો પૂછેલા છે આ પ્રશ્નોમાં બધા મોસ્ટ એન્ટ્રી છે એક્ઝામ બેઝમાં પ્રશ્નો પૂછાશે આની સંયોજકતા અને ઓક્સિડેશન અવસ્થા કેટલી થશે સંયોજકતા અને ઓક્સિડેશન અવસ્થા મિત્રો સંકીર્ણ સંયોજકમાં સંયોજકતા એટલે શું સૂત્ર કયું છે સંકીર્ણ આ સૂત્ર સંકીર્ણ છે સંકીર્ણમાં બે વસ્તુ અલગ અલગ આપણે કાઉન્ટ કરશું નંબર 1 સંયોજકતા અને ઓક્સિડેશન અવસ્થા ઓક્સિડેશન અવસ્થા ઓક્સિડેશન અવસ્થા એટલે કે ધાતુનો ધાતુ પરનો વિજભાર ધાતુની સંયોજકતા અથવા તો ધાતુનો વિજભાર એનું મૂલ્ય બાહ્ય કોષના જે હોય એનું મૂલ્ય એ થાય ધાતુ તો આ સંકીર્ણની અંદર બે વસ્તુ હોય જ્યારે સંકીર્ણ સૂત્ર હોય એમાં બે વસ્તુ હોય ધાતુ અને બીજા હોય એના લિગેન્ડ બરાબર હવે સંયોજકતા એ શું છે તો કે સંયોજકતા એ જોડાયેલા લિગેન્ડની સંખ્યા હવે આની અંદર H2O એ તટસ્થ લિગેન્ડ છે એનો વિજભાર શૂન્ય ધાતુ તરીકે સંકીર્ણમાં એલ્યુમિનિયમ છે Al અને લિગેન્ડ તરીકે આપણને આપવામાં આવ્યું છે Cl અને H2O બે પ્રકારના લિગેન્ડ છે તેમાં ક્લોરીન એ એક દંતીય લિગેન્ડ છે એટલે આનો વિજભાર -1 થશે આનો વિજભાર શૂન્ય થશે અને આપણે શોધવાનું છે સંયોજક ઓક્સિડેશન અવસ્થા અથવા સંયોજકતા તો આ રીતે આપણે રિપ્રેઝન્ટ કરી શકીએ આ તમને ડિટેલમાં કીધું હમણાં
આ ક્વેશ્ચનને સોલ્વ કરવાની ટ્રિક પણ તમને કહું, આ ડિટેલમાં કીધું ટ્રિક પણ તમને કહું, આ સંકેનો શું છે, સંકેનોની આખી માહિતી મેં આપી, તમને ટ્રિક પણ કહીશ કઈ રીતે એને શોધી શકાય. સંયોજકતા આપણે ઓક્સિડેશન અવસ્થા ધાતુની શોધવાની છે કે ધાતુની ઓક્સિડેશન અવસ્થા કેટલી થશે, બરાબર? તો એ જુઓ, આ એલ્યુમિનિયમ એની ઓક્સિડેશન અવસ્થા શોધવી છે, એટલે કે Al પ્લસ આ ક્લોરીન છે પ્લસ H2O છે ઇઝ ઇક્વલ ટુ આયા પ્લસ 2 વીજભાર એટલે પ્લસ 2 મૂકી દીધા, આને તો આપણે શોધવાનું છે, એટલે કે એલ્યુમિનિયમ અહીં માઇનસ 1 વીજભાર છે, આનો શૂન્ય છે, ભલે ની સંખ્યા 5 હોય તો 5 ગુણ્યા શૂન્ય જવાબ શું આવશે, શૂન્ય બરાબર પ્લસ 2. હવે મિત્રો આ એલ્યુમિનિયમ એઝ ઇટ ઇઝ રહેશે પ્લસ, આ ખાલી માઇનસ 1 આવશે બરાબર પ્લસ 2, તો માઇનસ 1 ને જમણી બાજુ લઈ જાઓ તો Al બરાબર પ્લસ 2 પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ શું આવશે, આન્સર પ્લસ 3. એટલે કે એલ્યુમિનિયમ ની અંદર તેની ઓક્સિડેશન અવસ્થા નું મૂલ્ય પ્લસ 3 છે. બીજો આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે સંયોજકતા. સંયોજકતા એટલે કે બનાવેલા બંધની સંખ્યા, બનાવેલા બંધની સંખ્યા. મિત્રો આનો આપણે ફાઇનલ સૂત્ર બનાવીએ અથવા તો ડ્રો કરીએ, પેલું સૂત્રની અંદર બંધની સંખ્યા કેટલી છે, તો કે જેટલા લિગેન્ડ જોડાયેલા છે લિગેન્ડની કુલ સંખ્યા કેટલી છે, 5 + 1 = 6, માટે એની સંયોજકતાનું મૂલ્ય થાય પ્લસ 6. સંયોજકતાનું મૂલ્ય થાય પ્લસ 6, જેટલા લિગેન્ડ જોડાયેલા હોય એ લિગેન્ડની સંખ્યાને તેની સંયોજકતા તરીકે આપણે ઓળખીએ છીએ. ઉપરાંત સમૂહની અંદર મિત્રો આપણે જો જોઈએ અને S અને P વિભાગના આવર્તના તત્વોની વાત કરીએ તો આયનીકરણ એન્થાલ્પી, D અને F વિભાગના તત્વોની આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યમાં ખાસ ફેરફાર જોવા મળતો નથી, કારણ કે તેની કક્ષકો વચ્ચે ઇલેક્ટ્રોનની હેરફેર એ ખાસ જોવા મળતી નથી. ત્યારબાદ એમાં D અને F કક્ષકો હોય તેનું કદ નાનું હોય, નાનું કદ હોય એટલે શિલ્ડિંગ અસર ઘટે, શિલ્ડિંગ અસર ઘટે સંકોચન થાય, સંકોચન થવાથી આયનીકરણ એન્થાલ્પીના મૂલ્ય હાયસ્ટ જોવા મળશે. બીજી વાત, સમૂહની અંદર જો પ્રોપર્ટી આપણે લઈએ તો સમૂહની અંદર કદ વધે, ત્રિજ્યા વધે, આયનીય ત્રિજ્યા કે પરમાણ્વીય ત્રિજ્યા બંને ત્રિજ્યાના મૂલ્યમાં વધારો થતો જોવા મળે, એની વિદ્યુત ઋણતામાં ઘટાડો થાય, આયનીકરણ એન્થાલ્પીમાં ઘટાડો થાય, કદમાં વધારો થાય. તો બસ મિત્રો આજે આપણે આ ચેપ્ટરને સમાપ્ત કરીશું. નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર આપણે ચેપ્ટર નંબર 4 કેમિકલ બોન્ડિંગ અને મોલેક્યુલર સ્ટ્રક્ચર, જે મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે, JEE, NEET, ગુજકેટ અને ઓલ કોમ્પિટિટિવ માટે, આ પણ આજનો લેક્ચર મિત્રો કોમ્પિટિટિવ માટે મોસ્ટ આઈએમપી હતો, એટલે મેં તમને ડિટેલ સ્ટડીમાં લઈ ગયો કે સંકીર્ણ શું છે, કઈ રીતે એના વીજભાર ગોતવામાં આવે, કઈ રીતે ઓક્સિડેશન અવસ્થા શોધવામાં આવે. આની વાત આપણે પાર્ટ 2 માં રેડોક્સ કેમિસ્ટ્રીની અંદર ફરીથી શીખશું, ત્યારે તમને વધારે કન્સેપ્ટ ક્લિયર થશે. અત્યારે તો આપણે બેઝિક એન્ડ ઇન્ટ્રોડક્શન મેળવી. વિશ યુ ઓલ ધ બેસ્ટ એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.